નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્રો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ઉધરસને કઈ રીતે મટાડવી તેના વિશે સમજીએ। તો મિત્રો, આ રહ્યા તેના દેશી 8 ઉપાય। તો સૌપ્રથમ ઉપાય છે મિત્રો, રાત્રે મીઠાની કાંકરી મોંમાં રાખવાથી ચગળવાથી ઉધરસ ઓછી આવશે। બીજા દેશી ઉપાય આ રહ્યા પોસ્ટરમાં। તો મિત્રો, ઉધરસ મટાડવા માટેનો ઉપાય, કફની દેશી દવા, એના માટેનો ઉકાળો, કેવી રીતે ઉધરસ મટાડવી તેના વિશે આપણે સમજ્યા। તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં હજી તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।